મહાશિવરાત્રિ આવે એટલે માર્કેટમાં શક્કરિયા બહુ જ મળે. આપણે શક્કરિયામાંથી શીરો, વેફર, શાક એવું બધું બનાવીને ખાતા જ હોઈએ છીએ. પણ શેકેલા શક્કરિયા એવું નામ પડે એટલે આપણને બધાને બાળપણમાં ચૂલા કે સગડી પર શેકી અને ઉપરથી મીઠું, મરચું, લીંબુ છાંટીને ખાતા શેકેલા શક્કરિયા યાદ આવી જ જાય. પરંતુ અત્યારે ના ચૂલા રહ્યા કે સગડી, અને માઇક્રોવેવ ઓવનમાં પણ શક્કરિયા શેકીએ તો ક્યારેક ઉપરથી એકદમ સુકાઈ જાય, તો ક્યારેક અંદરથી કાચા રહે અને શક્કરિયાની ઓરિજિનલ મીઠાશ તો આવે જ નહીં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચૂલા, સગડી કે માઇક્રોવેવના ઉપયોગ વગર ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ સરળ રીતે શક્કરિયા શેકીશું. ઓરિજિનલ મીઠાશ જળવાઈને આ રીતે શેકેલા શક્કરિયા તમે એકવાર ચાખશો તો તમને બાળપણ તો ચોક્કસ યાદ આવી જ જશે. શેકેલા શક્કરિયા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ મીડિયમ સાઇઝના અને થોડા થીક શક્કરિયા લીધા છે. અહીં શક્કરિયા પસંદ કરતી વખતે બહુ પાતળા શક્કરિયા નહીં લેવાના, કારણ કે પાતળા શક્કરિયાનો ગર ઓછો હોય છે. માટે જેટલો ગર વધારે હોય તેટલા શેકેલા શક્કરિયા ખાવાની વધુ મજા આવે છે. શક્કરિયાને પાણીથી ધોઈ સાફ કરી અને કોરા કરી લીધા છે. તો હવે પ્રથમ દરેક શક્કરિયામાં આ રીતે ચપ્પુની મદદથી ચારે તરફ કટ લગાવી દઈશું. કટ છે તે બહુ અંદર સુધી નથી લગાવવાના. આ રીતે શક્કરિયામાં કટ લગાવવાથી ગરમી અંદર સુધી જલ્દીથી પહોંચે છે, જેથી ઓછા સમયમાં શક્કરિયા શેકાઈ જાય છે. બધા શક્કરિયામાં કટ લગાવાઈ જાય એટલે દરેક શક્કરિયામાં આ રીતે થોડું એવું તેલ લગાવી લેવાનું છે. ચારે બાજુ વ્યવસ્થિત હાથ વડે તેલ લગાવી લઈશું, જેથી શક્કરિયા શેકાઈ જશે છતાં પણ તેની છાલનો કલર છે તે એવો સરસ ગુલાબી રહેશે. ધીમે ધીમે એક પછી એક એમ બધા શક્કરિયામાં આપણે વ્યવસ્થિત તેલ લગાવી લેવાનું છે. બધા શક્કરિયા તેલ લગાવી અને તૈયાર થઈ ગયા છે. તો હવે એલ્યુમિનિયમ ફોઇલ લઈશું. એલ્યુમિનિયમ ફોઇલને આ રીતે તેના પ્રથમ એક ટુકડામાં કાપી લઈશું. તેના વધારે 2 ટુકડા કરી લેવાના છે, એટલે કે એક ટુકડામાં એક શક્કરિયું રેપ થઈ જાય તેવા એક સરખા ટુકડા એલ્યુમિનિયમ ફોઇલના કરી લઈશું. હવે એક શક્કરિયાને લઈ અને તેને એલ્યુમિનિયમ ફોઇલ પર રાખશું અને આ રીતે તેને બધી જ બાજુથી વીંટાળી લઈશું. તેના બંને સાઈડ પણ આ રીતે રેપ કરી અને કવર કરી લેવાના છે. અહીં એલ્યુમિનિયમ ફોઇલથી રેપ કરતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું કે શક્કરિયું એકે સાઈડથી ખુલ્લું ના રહી જાય. આ રીતે ધીમે ધીમે બધા શક્કરિયાને એલ્યુમિનિયમ ફોઇલથી રેપ કરી અને તૈયાર કરી લેવાના છે. રેપ થયેલા શક્કરિયાને સાઈડમાં રાખી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એક પેન રાખીશું. આપણે ઘરમાં રસોઈમાં ઉપયોગમાં લઈએ તે મીઠું લઈ આ પેનમાં ઉમેરવાનું છે. પેનનું તળિયું ઢકાઈ જાય તેટલું મીઠું ઉમેરશું. અહીં મેં આ પેન પ્રમાણે આશરે 500 ગ્રામ જેટલું મીઠું ઉમેર્યું છે. હવે મીઠાને પેનમાં બરાબર ફેલાવી લઈશું અને ઢાંકણ ઢાંકી આશરે 2 થી 3 મિનિટ ગરમ થવા દઈશું. 2 મિનિટ પછી અહીં ઢાંકણમાં વરાળ જોવા મળે છે, એટલે કે મીઠું છે તે ગરમ થવા લાગ્યું છે. તો હવે ઢાંકણ ખોલી ચમચા વડે મિક્સ કરતા જઈ મીઠું ફેરવી લેવાનું છે, જેથી મીઠું બધી સાઈડ એક સરખું ગરમ રહે. હવે આ ગરમ સોલ પર એલ્યુમિનિયમ ફોઇલમાં રેપ કરેલા શક્કરિયા એક પછી એક આ રીતે ગોઠવી દેવાના છે. અહીં મેં આ શક્કરિયા શેકવા માટે પેનનો ઉપયોગ કર્યો છે. અહીં શક્કરિયા શેકવા માટે પેનના બદલે નોનસ્ટિક અથવા એલ્યુમિનિયમ કે સ્ટીલની કઢાઈ પણ વાપરી શકાય છે. બધા શક્કરિયા સરસ ગોઠવાઈ ગયા છે. તો હવે તેના પર ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આ રીતે 3 થી 4 મિનિટ એક સાઈડ શેકાવા દઈશું. આશરે 4 મિનિટ પછી પેનનું ઢાંકણ ખોલશું અને ચીપિયાની મદદથી દરેક શક્કરિયાની સાઈડ ચેન્જ કરી લેવાની છે. નીચેની બાજુ શક્કરિયું થોડું શેકાય અને સોફ્ટ બન્યું છે, તો સાઈડ ચેન્જ કરવાથી બીજી સાઈડ પણ શક્કરિયા શેકાવા લાગશે. ફરી ઢાંકણ ઢાંકી અને વધારે 5 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર શક્કરિયાને શેકાવા દઈશું. વધુ 5 મિનિટ પછી ઢાંકણ ખોલીશું. ઢાંકણ ખોલતા જ ગરમા ગરમ વરાળ સાથે શક્કરિયા શેકાવાની એકદમ સરસ સુગંધ આવવા લાગશે. તો ચપ્પુની મદદથી શક્કરિયા બરાબર શેકાયા છે કે નહીં તે ચેક કરશું. જુઓ, બધા શક્કરિયામાં ચપ્પુથી ચેક કરતાં ચપ્પુ આરામથી અંદર સુધી ઉતરી જાય છે અને બહાર કાઢીએ તો એકદમ ક્લીન ચપ્પુ બહાર આવે છે. તેનો મતલબ એ છે કે શક્કરિયા એકદમ સરસ અંદર સુધી શેકાઈ ગયા છે. અહીં બધા શક્કરિયા એક સાઇઝના હતા માટે તે શેકાઈ ગયા છે. જો વધારે થિકનેસના શક્કરિયા હોય તો શેકાવામાં વધુ 1 મિનિટ જેવો સમય લાગે છે. અહીં આ શક્કરિયા શેકતા ટોટલ 8 થી 9 મિનિટનો સમય થયો છે.
હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને શેકાયેલા શક્કરિયા છે જે ચીપિયાની મદદથી એક પછી એક બહાર કાઢી લેવાના છે. હવે બહાર કાઢેલા શક્કરિયા ખૂબ જ ગરમ છે, માટે 2 થી 3 મિનિટ ઠંડા થવા રાખીશું. 2 મિનિટ પછી એલ્યુમિનિયમ ફોઇલ છે તે ઠંડુ થઈ ગયું છે. તો એક શક્કરિયાને આ રીતે હાથથી પ્રેસ કરી અને જોશું તે એકદમ સોફ્ટ અને બરાબર શેકાઈ ગયું છે. તો હવે એલ્યુમિનિયમ ફોઇલ પર ચીપકેલું થોડા મીઠાને દૂર કરી અને શક્કરિયા પરથી એલ્યુમિનિયમ ફોઇલ પણ કાઢી લઈશું. ફોઇલ કાઢતા જ છાલના એવા જ રહેલા ગુલાબી કલર સાથે ગરમા ગરમ શક્કરિયું શેકાઈ ગયું છે. તો હવે તેને ડીશમાં રાખી દઈશું. બધા શક્કરિયામાંથી એલ્યુમિનિયમ ફોઇલ દૂર થઈ જાય પછી જોઈ શકાય છે કે અંદર સુધી શક્કરિયા સરસ શેકાયા છતાં બહારથી શક્કરિયાની છાલનો કલર એવો જ ગુલાબી રહ્યો છે. હવે આપણે શક્કરિયાની છાલ આ રીતે હાથ વડે ઉખાડશું. જુઓ, એકદમ ઇઝીલી હાથથી બધી જ છાલ ઉખડી જાય છે. શક્કરિયાને મેં માઇક્રોવેવ ઓવનમાં પણ ઘણી વખત શેક્યા છે. તેમાં શક્કરિયા શેકાઈ તો જાય છે, પરંતુ શક્કરિયામાંથી મોઇસ્ચર છે તે એકદમ દૂર થઈ જાય છે, જેથી શક્કરિયા છે તે ઉપરથી ડ્રાય થઈ જાય છે અને છાલ જાડી થાય છે. વળી છાલ ઉખેડવા માટે ચપ્પુનો ઉપયોગ કરવો પડે છે, જ્યારે અહીં તો હાથ વડે જ ઇઝીલી છાલ ઉખડી જાય છે. હવે શક્કરિયાને હાથ વડે જ 2 ટુકડા કરશું. ટુકડા કરી પ્રેસ કરતાં તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી પ્રેસ થઈ જાય છે, એટલે કે શક્કરિયા એકદમ સરસ અંદર સુધી શેકાઈ ગયા છે. આ રીતે બધા શક્કરિયાની છાલ ઉખાડી લેવાની છે. અહીં આપણે એ પણ જાણીએ છીએ કે બરાબર શક્કરિયા શેકાયા ના હોય તો છાલ આ રીતે હાથથી ઉખાડી શકાતી નથી. બધા શક્કરિયાની છાલ નીકળી ગઈ છે. મને તો આ શક્કરિયા તેની ઓરિજિનલ મીઠા સાથે એમ જ ભાવે છે, પરંતુ અહીં આપણે આનો મસાલો કરવો છે, માટે તેના નાના ટુકડા કરી લઈશું. શક્કરિયા એકદમ સરસ શેકાઈ ગયા છે, માટે એક સરખા ટુકડા નહીં થાય, તો પણ ટુકડા કરવાથી તેમાં મસાલો સરસ મિક્સ થઈ જાય છે. હવે શક્કરિયાના નાના ટુકડા થઈ ગયા છે, તો તેના પર પ્રથમ લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું, ત્યાર પછી મીઠું પણ સ્પ્રિંકલ કરશું. અહીં પસંદગી પ્રમાણે ઉમેરવું હોય તો ચાટ મસાલો પણ ઉમેરી શકાય છે, પરંતુ શક્કરિયાની ઓરિજિનલ મીઠાશ જ એટલી સરસ હોય છે કે તે ઓછા મસાલા હશે તો પણ ખૂબ જ ભાવશે. હવે છેલ્લે ખટાશ માટે લીંબુનો રસ પણ ઉમેરી દઈશું અને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરશું. શેકેલા શક્કરિયાની આ ડીશ જોઈને પછી કોના મોઢામાં પાણી ના આવે? નાના મોટા સૌને આ શક્કરિયા તો ભાવે જ. ફ્રેન્ડ્સ, ગેસ ઉપર જ ખૂબ જ ઓછા સમયમાં અને તે પણ શક્કરિયાની ઓરિજિનલ મીઠાશ જળવાઈ રહે તેમ શક્કરિયા શેકવાની આ ખૂબ જ સરળ રીત છે. તો આ રીતે શક્કરિયા શેકી અને તમારું બાળપણની યાદ જરૂરથી તાજી કરજો. અને આ સરળ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખવાનું બિલકુલ ના ચૂકતા. ફરી મળીશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.